જૂનાગઢ જિલ્લાના માંગરોળના શીલ જીઆઈડીસી પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇકમાં સવાર 3 યુવાનો ઈજાગ્રસ્ત થયા। વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા। એ દરમિયાન ટ્રકે અડફેટે લીધા। તમામ ઈજાગ્રસ્તોને માંગરોળ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા। એક યુવાનના પગના ભાગે ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે।